गुड मॉर्निंग फ्रेंड्स, हूँ मलेश सघवी, पार्श्व ग्रुप ट्यूशन में आपनु स्वागत करूँ छू। अकाउंट पार्ट वन चैप्टर नंबर पांच भागीदार नो प्रवेश उदाहरण नंबर 23। गई काले मित्रों आपणे उदाहरण नंबर 22 जोयुं भव्य ने श्लोक नु, आज आपणे उदाहरण नंबर 23 जोईए छे। दाखलो गणती वखते पहेलू स्टेप मूड़ी खाता में जमा बाजू बाकी आगळ लाव्या, एटले मूड़ी खाता में जमा बाजू बाकी आगळ लाव्या। तराना खाना में 1,90,000, जीनीसा खाना में 1,21,000। तराना खाना में 1,90,000, जीनीसा खाना में 1,21,000। तराना जीनीसा, तराना अने जीनीसा। बीजी बाबत, रोकड़ खातो आप्यो छे 40,000 रुपया, रोकड़ खाता में उधार बाजू बाकी आगळ लाव्या 40,000 रुपया। राइट, पहली बे असर क्लियर। एक असर रोकड़ खाता में उधार बाजू बाकी आगळ लाव्या, बीजी असर मूड़ी खाता में जमा बाजू बाकी आगळ लाव्या, पहलू स्टेप। बीजू स्टेप थतुं आपणे जे मूड़ी लावे छे एनी असर। रिहान मूड़ी तरीके ₹2,00,000 अने तेना भागनी पागड़ी पैकी ₹18,000 रोकड़ा लावशे। पागड़ीना तफावतनी रकमनो हवालो जरूर जणाय तो तेना मूड़ी खाते नाखो। पहला तो रेहन मूड़ी तरीके ₹2,00,000 लावे छे, मूड़ी तरीके ₹2,00,000 लाव्यो। भागीदार की मूड़ी वधे छे, मूड़ी खाता में जमा बाजू विगत में रोकड़ खाते कोण लाव्यो छे, रिहान लाव्यो छे। तो रिहान ना खाना में केटला लाव्यो छे, ₹2,00,000, एटले ₹2,00,000। राइट, बीजी असर रोकड़ खाता में उधार बाजू रिहान ना मूड़ी खाते केटला रुपया लाव्या रिहान भाई, तो रिहान भाई लाव्या छे ₹2,00,000, एटले ₹2,00,000 रोकड़ खातामां उधार बाजू। त्यारबाद पहेलू स्टेप थई गयो बाकी आगळ लाव्यानो, बीजो स्टेप मूड़ी ने असर हती। त्रीजी नोंध पागड़ीनी, तो पागड़ीमां पहेला तो नवो भागीदार पोताना हिस्सानी पागड़ी रकम रोकड़मां लावे छे, पछीनी वस्तु। पहेला जूनी पागड़ी छे कि नहीं आपणे जोई ले। ओके, जूनी पागड़ी छे केटली छे 14,000। तो जूनी पागड़ी छे ई सौथी पहेला मूड़ी खातामां उधार बाजू पागड़ी खाते तराना अने जीनियस वच्चे तेमना जूना प्रमाणमां, जूनू प्रमाण आप्यो नथी, मतलब जूनू प्रमाण केवुं छे सरखुं छे, एटले 14,000 ने सरखे हिस्से वेचीए तो 7,000 तरानामां 7,000, जीनीसना खरामां 7,000, रिहानमां डेस। त्यारबाद नवी पागड़ीनी वात करीए, तो नवी पागड़ीनी ज्यारे वात आवती होय त्यारे लाभ त्यागनुं प्रमाण आपणे जोईए, आपणे त्यागनुं प्रमाण जोईशे। तो त्याग माटे जूनो भाग माइनस नवो भाग, तो आपणी पासे जूनो भाग पण होवो जोईए अने नवो भाग पण होवो जोईए। तो अहीं जो नवुं નફાનું પ્રમાણ 4:3:3 રકમ આવશે અને જૂનો ભાગ કેટલો છે સરખે હિસ્સે છે। તો અહીં આગળ ત્યાગનું સૂત્ર, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ। કોનો નવો ભાગ કોનો જૂનો ભાગ, તો ત્યાગ આપણે જોવાનો છે તરાનાનો જીનીસનો, તો તરાનાનો ત્યાગ ટી નો જૂનો ભાગ 1/2 માઇનસ ટી નો નવો ભાગ કેટલો છે 4:3:3 છે, એટલે 4/10 છેદ સરખા કરવા છે। અહીંયા 2 છે, અહીંયા 10 છે, 2 ને 5 વડે ગુણીએ 5 × 2 = 10, 5/10 માઇનસ 4/10 બરાબર 5 − 4/10 બરાબર 1/10, આ તરાનો ત્યાગ। ત્યારબાદ જીનીસાનો ત્યાગ બરાબર 1/2 માઇનસ 3/10, છેદ સરખા કરવા છે। અહીંયા 2 છે તો 5 × 2 = 10, 2 × 5 = 10, 5 × 1 = 5, 5 × 2 = 10 માઇનસ 3/10 બરાબર 5 − 3/10 બરાબર 2/10। રાઈટ, ત્યાગનું પ્રમાણ બરાબર અહીંયા 1/10 છે, અહીંયા 2/10 છે, એટલે 1:2 આ બંનેનું ત્યાગનું પ્રમાણ। હવે ચેક કરો, નવો ભાગીદાર જે છે એ પાઘડી રોકડમાં કેટલી લાવ્યો છે 18,000। નવો ભાગીદાર પાઘડી રોકડમાં લાવે એટલે 2 અસર,
आई रिपीट, नौ भागीदार पागड़ी रोकड़ मलावे के असर बी असर, असर नंबर एक रोकड़ खाता में उधार बाजू पागड़ी ना प्रीमियम खाते के रुपया 18,000 रुपया, अने बीजी असर मूड़ी खाता में जमा बाजू पागड़ी ना प्रीमियम खाते 18,000 ने क्या प्रमाण में एक जेम बे ना प्रमाण में, मतलब के तेमना त्याग ना प्रमाण कोने मळशे तराना ने अने जीनीसा ने क्या प्रमाण में एक जेम बे ना प्रमाण में 18,000 ने एक जेम बे ना प्रमाण में 6,000 अने 12,000 रिहन में डेस। त्यारबाद नवू नफ्फक्सनु प्रमाण 4:3:3 करवामां राखवामां आवशे, आनी हिसाबी सरापामणी थती नथी, टर्म्स कंडीशन होय एनी नोंध न होय, राइट। त्यारबाद पागड़ी मूल्यांकन रूपया 1,00,000 करवामां आव्युं। हवे ध्यान राखजो पागड़ी मूल्य केटलुं नक्की करवामां आव्युं छे 1,00,000। रिहान नो भागीदार छे, रिहान केटली पागड़ी लावशे एनो जेटलो हिस्सो छे एटली, रिहान केटली पागड़ी लावशे एनो जेटलो हिस्सो छे एटली, तो 1,00,000 × रिहान नो हिस्सो 3/10, 4:3:3 એટલે રિયાનો હિસ્સો 3/10 બરાબર 30,000 પાઘડી એને લાવવાની થાય, રાઈટ। તો 30,000 માંથી એ રોકડા કેટલા લાવ્યો છે પાઘડી પેટે, તો 30,000 માંથી રિયાનભાઈ રોકડા લાવ્યા છે પાઘડી પેટે 18,000, મતલબ 12,000 રૂપિયા રિયાન પાઘડી રોકડમાં લાવતો નથી। નવો ભાગીદાર જ્યારે પોતાના હિસ્સાની પાઘડી રોકડમાં ન લાવે, આઈ રિપીટ, નવો ભાગીદાર જ્યારે પોતાના હિસ્સાની પાઘડી રોકડમાં ન લાવે ત્યારે થતી આમ નોંધ, પહેલા આમ નોંધ લખું છું પછી એની અસર સમજાવું છું, જે લાભ કરતો એ ભાગીદારના મૂડી ખાતા ઉધાર, જે ત્યાગ કરતા એના મૂડી ખાતા જમા। નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડી રકમ રોકડમાં ન લાવે ત્યારે થતી આમ નોંધ, નવા ભાગીદારના મૂડી ખાતુદાર એટલે લાભ રિહાણ કરે છે એટલે આરના મૂડી ખાતે ઉધાર કેટલા રૂપિયા, તો 12,000 રૂપિયા, જેટલા રોકડમાં નથી લાવતો એ 12,000 રૂપિયા, તે તરાનાના મૂડી ખાતે, તે જીનીસાના મૂડી ખાતે, આ 12,000 ને કયા પ્રમાણમાં વેચશું, તો 1:2 ના પ્રમાણમાં, બંનેના ત્યાગના પ્રમાણમાં 4,000 અને 8,000। આ આમનોન થશે નવો ભાગીદાર પોતાના હિસ્સાની પાઘડી રકમ રોકડમાં લાવતો નથી તેની, બરાબર। હવે આની હિસાબી અસર, તો તરણ અને જીનીસા બંનેના મૂડી ખાતા જમા છે એટલે મૂડી ખાતામાં જમા બાજુ, કઈ બાજુ, જમા બાજુ, વિગતમાં નવા ભાગીદારો નામ, કોણ છે નવો ભાગીદાર, તો રિહાન, તો આરના મૂડી ખાતે, વિગતમાં લખશું આરના મૂડી ખાતે, રકમ કોના ખાનામાં, તરાનાના ખાનામાં અને જીનીસાના ખાનામાં, તરાનાના ખાનામાં 4,000, જીનીસાના ખાનામાં 8,000, રિહાનમાં ડેશ। અને બીજી અસર, રિહાનનું મૂડી ખાતું ઉધાર છે એટલે મૂડી ખાતામાં ઉધાર બાજુ, પણ વિગતમાં શું લખશું, તો તરાનાના ટીના મૂડી ખાતે એટલે કે તરાના મૂડી ખાતે, ફરી પાછું લખશું જીનીસાના મૂડી ખાતે, હવે રકમ લખશું આપણે રિહાનના ખાનામાં કેટલી, તો પેલા તરાના મૂડી ખાતે છે એમાં 4,000 છે, તો રિહાનમાં લખશું 4,000, પછી જીનીસાના મૂડી ખાતે છે તો રિહાનના ખાનામાં લખશું 8,000, રાઈટ। એટલે પાઘડી લગતી તમે જુઓ તો અસર ચાર જગ્યાએ છે, એક મૂડી ખાતામાં ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 18,000 રૂપિયા, બીજી અસર આવેલી છે પાઘડીના પ્રીમિયમ ખાતે મૂડી ખાતામાં જમા બાજુ 6,000 અને 12,000 એક:2 પ્રમાણમાં, 30,000 પાઘડી એના હિસ્સાની થાય એમાંથી 12,000 રૂપિયા એ રોકડા લાવતો નથી એની બે અસર, મૂડી ખાતામાં જમા બાજુ આરના મૂડી ખાતે 4,000 અને 8,000 એક:2 પ્રમાણમાં 12,000 થઈ ગયા। આની બીજી અસર, મૂડી ખાતામાં ઉધાર બાજુ ટીના મૂડી ખાતે 4,000 અને જેના મૂડી ખાતે 8,000, ક્લિયર। અહીં પાઘડી સમાપ્ત થાય છે, પાઘડીને પૂરું। નેક્સ્ટ ચોથું, કારીગર વળતર પેટે રૂપિયા 8,000 નો દાવો મંજૂર કર્યો, હવાલામાં જયારે આવો આપ્યો હોય ત્યારે સૌથી પહેલા પાક્કા સરવા મૂડી દયા બાજુ જે રકમ આપી છે એની લખી નાખે, કેટલી 8,000,
तो चुकवानो बाकी कारीगर अकस्मात नो दावो कितना रुपया छे 8000 रुपया ला 8000 रुपया क्लियर पहला 8000 रुपया मूड़ी दे बाजू लखी ना करना हवे बीजे सर माटे जोवानो जूना पाका सरमा कारीगर अकस्मात वळतर भंडोळ काय छे ओके छे कारीगर वळतर अनामत केटलो छे 12000 दावो केटलो मंजूर कर्यो 8000 12000 नो फंडिंग छे एमाथी 8000 रुपया दावो चुकवानो बाकी छे हवे फंडिंग केटलो रहेशे 4000 रुपया तो 4000 रुपया कारीगर चौपड़ी में जो शब्द है ईड लखवानो कारीगर वळतर अनामत कारीगर वळतर अनामत तराना ने जीनिसने जूना प्रमाण वेची नाखसु 4000 रुपया वध्या छे सरखे से 2000 ई त्यागना प्रमाण वेचसु नहीं राइट त्यारबाद रोकड़ रुपया 48000 में जीनिस लई जाय छे मित्रों बे बाबत ध्यान में रखो भागीदार जे छे ई कई मिलकत पेढ़ी में लावे तो मूड़ी खाता में जमा बाजू नो थाय भागीदार पेढ़ी में कोई मिलकत लावे तो मूड़ी खाता में जमा बाजू पर भागीदार पेढ़ी में कोई मिलकत ले जाए तो मूड़ी खाता में उधार बाजू जीनी सा भागीदार से लई जाए छे मूड़ी खाता में उधार बाजू शू ले गई रोकाण ले गई एटले रोकाणो खाते कोना खाना में जीनी सा खाना में केटला में लई गई 48000 में 48000 रुपया एना खाना में हवे चेक करो रोकाणो छे केटला ना रोकाणो छे 50000 ना जीनी सा लई केटला में 48000 में मतलब पेढ़ी ने फायदो के नुकसान नुकसान ऑब्वियसली 50000 वस्तु भागीदार 48000 में लई जाए छे केटलुं नुकसान गयो 2000 रुपयानो हवे चेक करो रोकाण अनामत ऊभू करेलू छे 2000 रुपया नुकसान थाय छे रोकाणमां नुकसान थाय रोकाण वधघट भंडोळ के रोकाण वधघट अनामत काय ऊभू करूस पहेला चेक करो तो जो रोकाण वधघट फंड 4000 ऊभू कर्यो छे मतलब आवुं जे रोकाण कर्युं एमां कंईक नुकसान थाय तो एने माटे फंड केटलो छे 4000 रोकाणमां शुं थयुं नुकसान थयुं केटलुं नुकसान थयुं 2000 नुं आपणी पासे फंड छे 4000 એમાંથી 2000 નું નુકસાન ગયું હવે કેટલા વધ્યા આપણી પાસે 2000 રૂપિયા સેના તો રોકાણ વધઘટ ફંડ કેટલા રૂપિયા વધ્યા છે 2000 ને જૂના ભાગીદારો તરાના અને જીની સાથે છે સરખે વિશે વેચીએ તો તરાના ને 1000 મળશે અને જીની સાને 1000 મળશે રાઈટ રિહાનમાં ડેસ એટલે આની અસર ક્યાં આવે છે સમજી લેજો પહેલા તો જીની સા લઈ જાય છે એટલે મૂડી ખાતામાં ઉધાર બાજુ રોકાણો ખાતે જીનીસાના ખાનામાં 48000 રોકાણો છે 50000માં જીનીસા લઈ ગઈ છે 48000માં એટલે 2000 નુકસાન છે એની માટે આપણે ફંડ ઊભો કર્યું હતું 4000નું 4000માંથી 2000 નુકસાન બાદ કરીએ હવે ફંડ વધે છે આપણી પાસે 2000નું એની પર તરાના અને જીનીસાનો હક છે રોકાણ વધઘટ ફંડ તરાનાને 1000 જીનીસાને 1000 રાઈટ આગળ વધીએ ત્યારબાદનો વ્યવહાર વ્યવહાર નંબર 6 મળવાનું બાકી વ્યાજ રૂપિયા 6000 નોંધેલ નથી મળવાનું બાકી વ્યાજ આપણી માટે દેવું કે લેણું પાક્કાસરા મિલકત લેણા બાજુ મળવાનું બાકી વ્યાજ કેટલા રૂપિયા છે મળવાનું બાકી વ્યાજ 6000 રૂપિયા મળવાનું બાકી વ્યાજ આપણી માટે આવક થશે આજની જો કાલ મળશે એટલે પુનઃમૂલ્યક ખાતામાં જમા બાજુ મળવાનું બાકી વ્યાજ 6000 રૂપિયા રાઈટ ત્યારબાદ લેણદારોએ લખેલી દેવી ઊંડી રૂપિયા 10000 સ્વીકારેલ જે ચોપડે નોંધવાની નથી જે ચોપડે નોંધવાની બાકી છે સોરી લેણદારોએ લખેલી દેવી ઊંડી રૂપિયા 10000 સ્વીકારેલ જે ચોપડે નોંધવાની બાકી છે આઈએમપી હવાલો છે ખાસ ધ્યાનમાં રાખજો હવે આની નોંધ કરવી એની હોત તો આમનો શું થાય લેન્ડર ખાતે ઉધાર તે દેવી ઊંડી ખાતે જમા રાઈટ લેન્ડર ખાતે ઉધાર તે દેવી ઊંડી ખાતે જમા મતલબ લેન્ડરમાં શું થાય છે ઘટાડો થાય છે ચોપડે જુઓ પેલા લેન્ડર કેટલાના છે લેન્ડર આપણને આપેલા છે 30000ના તો લેન્ડારો પાક્કાસરા મૂડી દેવા બાજુ લેન્ડર 30000 માઇનસ ઘટાડો 10000 નો દેવી ઊંડી 10000 ની છે ને નહીં નોંધેલ દેવી ઊંડી
લેન્ડર 30 માઈનસ 10000 લેન્ડર કેટલા 20000 ના પાકા સરાય મૂડી દેવા બાજુ હવે દેવી ઊંડી સ્વીકારેલ છે તો ચેક કરો દેવી ઊંડી આપી છે કે નથી આપી ઓકે દેવી ઊંડી આપી નથી પણ દેવી ઊંડી આપણી પાસે આવી ગઈ એટલે પાકા સરાય મૂડી દેવા બાજુ દેવી ઊંડી દેવી ઊંડી રૂપિયા 10000 માનો કે દેવી હુંડી જૂના પાકાશ્રયમાં આપી હોત આઈ રિપીટ જૂના પાકાશ્રયમાં પણ દેવી હુંડી આપી હોત તો દેવી હુંડીમાં પ્લસ કરત ઓકે દેવી હુંડી આપી નથી એટલે અહીંયા દેવી હુંડી સીધી બહારના ખાનામાં 10000 રૂપિયા ત્યારબાદ આઠમો વાળો જમીન મકાનની ચોપડી કિંમત તેની બજાર કિંમત કરતા 20% ઓછી છે હવે મિત્રો બે કિંમત એક ચોપડી કિંમત અને બીજી છે એ બજાર કિંમત રાઈટ ચોપડે કિંમત બજાર કિંમત કરતા કેટલી છે 20% ઓછી છે હવે ખાસ સમજો તમે આ ચોપડે કિંમત છે એ બજાર કિંમત કરતા 20% ઓછી છે એનો મતલબ ચોપડે કિંમત પેલા આ એક ત્યારબાદ અહીંયા લખું છું બજાર કિંમત માનીએ કે બજાર કિંમત 100 રૂપિયા છે ટકા કેટલા હોય 100 હોય બજાર કિંમત 100 રૂપિયા છે તો ચોપડી કિંમત એની કરતા 20 ઓછી 20 ઓછી એટલે 100 માઇનસ 20 એટલે ચોપડી કિંમત કેટલી હોય 80 રૂપિયા જેના બજાર ભાવ 100 રૂપિયા છે એના ચોપડે કેટલા લખ્યા છે આપણે 80 રૂપિયા ઓકે હવે તમે જો ચોપડી કિંમત જમીન મકાનની કેટલી છે તો ચોપડી કિંમત જમીન મકાનની છે 1 લાખ રૂપિયા તો 1 લાખ રૂપિયા ચોપડી કિંમત હોય ત્યારે બજાર કિંમત કેટલી તો 1 લાખ × 100 / 80 આવી ત્રીજી રાશિ તમને આવડે છે બરાબર રકમ આવશે 1,25,000 રૂપિયા રાઈટ મતલબ જમીન મકાન જે ચોપડે 1 લાખના છે એની બજાર કિંમત કેટલી આવી એની બજાર કિંમત આવે છે 1,25,000 રૂપિયા ચોપડે કિંમત કેટલી 1 લાખ બજાર કિંમત કેટલી 1,25,000 મતલબ પેઢીને ફાયદો થાય છે એટલે પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ જમીન મકાન 1 લાખ પ્લસ વધારો કેટલો વધારો થયો 25,000 નો બહારના ખાનામાં 1,25,000 બીજી અસર પેઢીને ફાયદો થાય છે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ જમીન મકાન ખાતે કેટલા તો 25,000 રૂપિયા ઓકે ત્યારબાદ નવમો વાળો ચૂકેલ વીમા પ્રીમિયમમાંથી રૂપિયા 12,000 આવતા વર્ષે આગળ લઈ જવાના છે મતલબ આ અગાઉથી ચૂકેલ વીમા પ્રીમિયમ થયું પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ અચૂવીપ્રી કેટલા રૂપિયા 12,000 રૂપિયા પેઢીને ફાયદો થાય છે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા બાજુ અચૂવીપ્રી કેટલા રૂપિયા તો 12,000 રૂપિયા 12,000 જ છે ને ઓકે અહીં બધા હવાલા પૂરા થયા છે એટલે ચોથું છે પૂરું પહેલું બાકી આગળ લાવ્યા બીજું મૂડીનો હવાલો ત્રીજો પાઘડીની લગતી હિસાબી ચોથી બધા હવાલા હવે પાકાશ્રયમાં આવી જઈએ મિલકત લેણા બાજુ તો સૌથી પહેલા પાઘડી છે એ આવી ગયું ઓકે ફિનિશ એનું જમીન મકાન આવી ગયા કે બાકી આવી ગયા છે યંત્રો 80,000 બાકી છે ઓકે તો યંત્રો એઝ ઇટ ઇઝ જે છે એ પ્રમાણે યંત્રો 80,000 એમાં આપણે મસ્તી કરશું નહીં જે છે એમને એમ લખી નાખવાના ત્યારબાદ રોકાણો 50,000 આવી ગયા કે બાકી છે આવી ગયા છે જેની સલાહ ગઈ હતી હવે પેઢી પાસે રોકાણો છે નહીં એટલે પાકાશ્રયમાં ફરીથી રોકાણો દર્શાવવાના રહેતા નથી કારણ કે જે પેઢીના રોકાણો હતા એ કોણ લઈ ગયું છે તો જીનીતા બેન લઈ ગયા છે 48,000માં રાઈટ ત્યારબાદ દેવાદારો કેટલા છે 70,000 એક પણ હવાલો નહોતો દેવાદારો એઝ ઇટ ઇઝ 70,000 દેવાદારો 70,000 ત્યારબાદ સ્ટોક 36,000 એઝ ઇટ ઇઝ સ્ટોક 36,000
त्यारबाद रोकड़ आवी गयु छे बाकी आगळ लाव्या तरीके 40,000। त्यारबाद संशोधन अने विकास खर्चा गई कालना लेक्चर में पहला लेक्चर में उदाहरण नंबर 22 पूछ्यु हतु एमां आपणे वात थई हती के संशोधन अने विकास खर्च के जाहेरात झुंबेश खर्च के नफरत खातू आ पाक्का सारा मिलकत लेना बाजू आप्यू होय तेने लई जणो मूड़ी खाता में उधार बाजू संशोधन विकास खर्च संशोधन विकास खर्च जूना भागीदारो तेमना जूना प्रमाण में केटला रूपया छे 8,000 जूनू प्रमाण सरखू प्रमाण छे 4,000 रिहान में डेस नफक संघातु 10,000 सेम थिंग्स भागीदारो मूड़ी खाता में उधार बाजू नफा नुकसान खाते केटला छे 10,000 सरखे हिस्से 5,000 रिहान में डेस। त्यारबाद हवे पाक्का सर एमां मूड़ी दिया बाजू मूड़ी आवी गई छे तरानानी जिनीसानी राइट बाकी आगळ आव्या तरीके आवी गयुं हतुं कारीगर वर्तर अनामत आवी गयुं छे रोकाण वधघटन फंड आवी गयुं छे प्रोविडेंट फंड प्रोविडेंट फंड पेढ़ीनुं देवू छे देवू आवशे पाक्का सर एमां मूड़ी देवा बाजू प्रोविडेंट फंड केटला रूपया छे प्रोविडेंट फंड 16,000 रूपया याद रखो मित्रों प्रोविडेंट फंड भागीदारों वच्चे वेचवामां आवतुं नथी पेढ़ीनुं देवू छे। गालखाद अनामत केटला छे 20,000 जेम छे एमने लखी नाखे गालखाद अनामत 20,000 तमे एवुं पण लखी सकता हता देवादारो 70,000 माइनस गालखाद अनामत 20,000 बारना खानामां 50,000 आवुं कर्युं होत तो पण साचुं छे। ओके त्यारबाद लेनदारो आवी गया खर्चा चुकाना बाकी केटला छे 15,000 रूपया तो चुकाना बाकी खर्चा केटला 15,000 अहीं मूड़ी दिया बाजू पूरु हवे खाता बंद करवाना पहेलुं क्यूं खातुं बंद करशुं पुनः मूल्यांकन खातुं जमा बाजू केटला छे 25 ने 6 31 ने 12 43,000। ओके तो पुनः मूल्यांकन खाता में जमा बाजू 43,000 रुपया 43 रुपया एस इट इज खातु बंद करिए डबल शटर 43,000 इनाई उधार बाजू 43,000 अहीं मूड़ी खाते भागीदारों मूड़ी खाते नफो छे कांस में लखी नाखे नफो कोनी वच्चे तो तराना अने जीनीसा वच्चे 43,000 क्या प्रमाण में सरखा प्रमाण में 21,500 आने बीजी असर मूड़ी खाता में जमा बाजू सेना नफो थयो तो पुनः मूल्यांकन खाते कौंस में नफो तराना खाना में 21,500 जीनीसा खाना में 21,500 रिहान में डेस। हवे शू करशू तो भागीदारों खाता बंद करशू तो पहला तराना खातु छे एनो टोटल करिए तो तराना मूड़ी खाता टोटल आवे छे 2,24,500 एटले अहीं आगळ 2,24,500 इनी टोटल उधार बाजू 2,24,500 2,24,000 माथी 7,000 4,000 अने 5,000 5 ने 4 9 ने 7 16,000 बात करिए એટલે 2,08,500 ત્યારબાદ જીનીસાનું ટોટલ જીનીસાનું ટોટલ છે 1,65,500 1,65,500 એનો એ ટોટલ ઉધાર બાજુ 1,65,500 આ 1,65,500 માંથી 7,000 48,000 4,000 અને 5,000 એટલે કે 64,000 રૂપિયા બાદ કરીએ એટલે 1,01,500 1,01,500 ત્યારબાદ રિહાનના 2,00,000 રૂપિયા એનું ટોટલ ઉધાર બાજુ 2,00,000 રૂપિયા 2,00,000માંથી 8,000 અને 4,000 12,000 બાદ કરીએ 2,00,000માંથી 12,000 બાદ કરીએ એટલે 1,88,000 અહીં લખશું બાકી આગળ લઈ
गया बाकी आग ले गया बीजी असर पाका सर मूड़ी देवा बाजू मूड़ी देवा बाजू मूड़ी हेडिंग आ मूड़ी एम पेलू कोण छे तो तराना नो टी जीनिसा नो जे रिहान नो आर पेला नी मूड़ी छे 2,08,500 जीनिसा नी मूड़ी छे 1,01,500 अने रिहान नी मूड़ी छे 2,00,000 अनु टोटल 2,01,03,05,05,10,000 राइट तो 5,10,000 सॉरी मारी बोल छो आ 1,88,000 तो 2,00,000 नो तो रिहान नो 1,88,000 એટલે 1,88,000 નું 3 નું ટોટલ કરીએ એટલે 3 નું ટોટલ થાય છે 4,98,000 હવે ત્રીજું ખાતું રોકડ ખાતું બંધ કરશું 40,000 + 2,00,000 + 18,000 એટલે 2,58,000 એનું ટોટલ જમા બાજુ 2,58,000 બાકી આગળ લઈ ગયા 2,58,000 એ રોકડ સિલક કેટલી થઈ 2,58,000 પાકાસરા મિલકત લેણા બાજુ 2,58,000 બંને બાજુનો ટોટલ કરો મિત્રો બંને બાજુનો ટોટલ કેવો આવશે તો બંને બાજુનો ટોટલ સરખો આવશે 5,87,000 5,87,000 અહીં તમારો દાખલો છે એ પૂરો થાય છે તમારે પાઘડીને લગતી આમનો લખવાની બીજી એક પણ આમનો લખવાની વાત આવતી નથી લાસ્ટ લેક્ચરમાં પણ આપણે એ વાત થઈ હતી બરાબર છે મિત્રો આની જેવો સ્વાધ્યાયનો એક દાખલો છે એ તમારે હોમવર્કમાં કરવાનો આવશે જાતે જ કોઈ પણ ડાઉટ્સ હોય તો 9633884295 પર મલાઈ સંઘનો કોન્ટેક્ટ કરી શકો છો આસ્થા અને આહનાનો સ્વાધ્યાયનો 9મો પ્રશ્ન છે તમારે જાતે કરવાનો છે ઓકે બસ આમાં એક મિત્ર એક જગ્યાએ તમારી ભૂલ ન થાય ધ્યાન રાખજો 7મા દેવી ઊંડીમાં 2,000 વાળી છે દેવી ઊંડી છે અહીંયા આગળ દેવી ઊંડી ઓલરેડી પાકાશ્રમ આપી છે 6,000 એટલે નવા પાકાશ્રમ દેવી ઊંડી 6,000 + 2,000 ટોટલ 8,000 થી તમારે દર્શાવવાની રહેશે કોઈ પણ જગ્યાએ કઈ અટકો તો કોલ કરજો મિત્રો અહીં લેક્ચર થી સમાપ્ત કરું છું અસ્તુ થેન્ક યુ